नमस्कार विद्यार्थी मित्रों, गया क्लास के अंदर आपने उदाहरण एक बे ની ગણતરી કરી હતી અને મેં તમને સ્વાધ્યાય દાખલા નંબર 1 હોમવર્કમાં આપ્યો. રેડી, હવે આપણે ઉદાહરણ 3 પાસે જઈએ. તેમાં એવું કીધું છે કે વર્તુળમાં ત્રિજ્યા R બરાબર 1 સેન્ટીમીટર અને ખૂણો AOB બરાબર 120 અંશ હોય એવું આપણે વૃત્તખંડ અને વૃતાંશ એટલે એની રકમ એવી છે કે જો વર્તુળની ત્રિજ્યા 1 સેન્ટીમીટર અને ત્રિકોણ ખૂણો AOB બરાબર 120 હોય તો આકૃતિમાં દર્શાવેલ વૃત્તખંડ AYB નું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. એટલે કે આપણે આ જે વ્હાઇટ કલરના ચોકડી હાઇલાઇટ કરેલો પ્રદેશ છે એ પ્રદેશ શોધવાનો છે. રેડી, સૌપ્રથમ આપણી પાસે એક તો એક વૃતાંશ આપેલો છે જે લઘુ વૃતાંશ છે. એટલે કે સૌપ્રથમ આપણે લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ મેળવશું અને વૃત્તખંડ મેળવવા માટે લઘુ વૃતાંશની અંદરથી ત્રિકોણના ક્ષેત્રફળને શું કરશું, બહાર કરશું. રેડી, એટલે શરૂઆત કરીએ. લઘુ વૃતાંશ એ વાય બી ઓ નું ક્ષેત્રફળ બરાબર થીટા બાય 360 ઇન્ટુ પાઈ આર સ્ક્વેર. રેડી, થીટા બરાબર કેટલો હતો? 120. ના છેદમાં 360 ઇન્ટુ પાઈ ની જગ્યાએ કિંમત લેવાની કેટલી કીધી છે? 22 ના છેદમાં 7, એટલે કે 22 ના છેદમાં 7 ગુણ્યા આર સ્ક્વેર એટલે કે 21 ગુણ્યા 7 તેરી 21, 12 તેરી 36, 3 3 ઉડી જાય એટલે 22 ગુણ્યા 21. રેડી, ગુણાકાર કરી આપણે 462 સેન્ટીમીટર સ્ક્વેર. લઘુ વૃતાંશ એ વાય ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું મળ્યું આપણને? 462 સેન્ટીમીટર સ્ક્વેર. હવે આપણે શું કરશું કે એમાંથી આપણે આ ત્રિકોણને બાદ કરશું. આ ત્રિકોણને બાદ એટલે ખૂણો AOB કેટલાનો છે? 120. આપણે રેખાખંડ AB પરનો એક વેધની રચના કરી. વેધ એટલે ત્રિકોણના સરખાથી ભાગ પાડશે. રાઈટ, એટલે આ ખૂણો કેટલાનો બની જશે? 60 અને આ ખૂણો 60. એટલે કે અહીંયા સમબાજુ ત્રિકોણની રચના થાય. શું કામ? કારણ કે 60 60 60 ત્રિકોણને ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો હોય? 180, એટલે કે સમબાજુ ત્રિકોણ AOB નું ક્ષેત્રફળ અંડરરૂટ 3/4 બાજુ સ્ક્વેર. અંડર રૂટ 3/4 બાજુ આપેલી છે 21 નો વર્ગ, એટલે કે અંડર રૂટ 3/4 21 21 441. રાઈટ, અંડર રૂટ 3 એટલે કે 3 1.73 ગુણ્યા 441 ભાગ્યા 4 એટલે કે 190.95 સેન્ટીમીટર સ્ક્વેર. રેડી, આપણે શું ક્ષેત્રફળ મળ્યું? ત્રિકોણ AOB. હવે આપણે વૃત્તખંડ મેળવવાનો છે AYB, એટલા માટે આપણે શું કરશું? વૃતાંશની અંદરથી સમબાજુ ત્રિકોણ એટલે આખા ભાગમાંથી ત્રિકોણ કાઢી લઈએ તો વૃત્તખંડ મળશે. યસ, તો આપણે મેળવી વૃત્તખંડ AYB ક્ષેત્રફળ બરાબર લઘુ
Okay.